બાઝ ગુજરાતી ન્યૂઝ તમારા શહેરથી લઈને દેશ વિદેશ સુધીની સાચી અને ઝડપી ખબર. બાઝ ગુજરાતી ન્યૂઝ હર હંમેશ સત્યની સાથે. નીકળી જાય ગાડી. નહીં જાવું જ નથી. આપણે પોલીસને બોલવા દે અને કરવા દે કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરને આટલી આપણે રજૂઆત કરીએ છીએ. ફોન એને જ કર્યો, બરાબર. આપણે એના સિવાય કોઈને ખબર નથી. આપણે અહીંયા આ લોકોની અરજી સાંભળવા આવ્યા છીએ, તો આપણે આ લોકોને અહીંયા મોકલા કોણે? પાણો લીએ જો, પાણા લીધા બધા. કઈ વાંધો નહીં. તોડી નાખે, લાગશે આપણને ના, પણ બીજું કઈ નહીં. લીવર માર દઉં ભાઈ. નીકળી જાય ગાડી તો લીવર મારવા દો. બહુ કે પાછળ બાણા અહીંથી નીકળી જાય ગાડી. હા જવા દે.